સમાચારોમાં આગળ વધીએ। ખેડા સિરપ કાંડમાં અત્યાર સુધીનો મોટો ખુલાસો થયો છે। તપાસમાં સિરપ કાંડમાં અત્યાર સુધીના મોટા ખુલાસામાં ઝેરી સિરપ અંગે પોલીસ સૂત્રો પાસેથી મોટી માહિતી મળી છે। આરોપીઓ 40 રૂપિયામાં સિરપ બનાવી 80 રૂપિયામાં વેચતા હતા। આરોપી યોગેશ રાજદીપના ગોરખ ધંધાનો પર્દાફાશ થયો છે। દુકાનદારો ઓર્ડર આપે એટલે સિરપ પહોંચતી કરતા। आरोपी योगेश सिंधी अंगे तपास में खुलासो थयो छे। योगेश बहारथी सिरप बनावतो, नकली बनावीने वेचतो हतो। 2 वर्षथी नकली सिरप बनावવાનો कारोबार हतो। योगेश जत्थो पोतानी फेक्टरीमां नहोतो राखतो, महुधाना वीणा डभाण खातेना गोडाउनमां राखतो। मुंबईनो तोफी केमिकल एप्सोल नामथी मोकलतो, जे केमिकलना अन्य पदार्थो उमेरी आरोपी योगेश सिंधीनी फेक्टरीमां राजदीपसिंह वाळा सिरप बनावतो हतो। पहला योगेश सिंधी भरत नकुम पासेथी सिरप लावतो। भरत नकुम द्वारा खेड़ा जिल्लाना दावड़ा खाते पण डुप्लिकेट सिरप बनावવાની ફેક્ટરી નાખવામાં આવી હતી। પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આવી રહી છે અને જે ફેક્ટરીમાં સિરપ બનાવવાનું કામ રાજદીપસિંહ વાળા કરતો હતો, ભરત નકુમ પાસેથી યોગેશ પણ મોટી માત્રામાં સિરપનો જથ્થો ખરીદતો હતો। તો આ વિશે વધુ માહિતી મેળવીએ। ખેડાથી સંવાદદાતા ઉમંગ મારી સાથે જોડાયા છે। ઉમંગ, સૌથી પહેલા તો આ સિરપ કાંડમાં પોલીસ પાસેથી ઓફિશિયલ કયા પ્રકારની મોટી માહિતી સામે આવી છે અને હવે આગળ શું થઈ શકે? ચોક્કસથી પંકજ, વાત કરવામાં આવે તો પોલીસ દ્વારા આ જે સિરપ કાંડ થયો હતો, 7 લોકોના જે મોત નીપજ્યા હતા, તેનું સાચું કારણ પોલીસને મળી ગયું હોવાનું અત્યારે બહાર આવી રહ્યું છે। સૌથી મહત્વની વાત કરવામાં આવે તો આ જે યોગેશ સિંધી છે, તે યોગેશ સિંધી આ સમગ્ર સિરપ કાંડનો મુખ્ય આરોપી અને યોગેશ દ્વારા જ આ સિરપ બનાવવામાં આવી હતી। તેનો જે કેમિકલ છે એ ઇથેનોલ નામનું કેમિકલ તે બોમ્બેના તોફિક પાસેથી લાવતો હોવાનું પોલીસ સૂત્રો તરફથી જાણવા મળ્યું છે। પરંતુ જે કેમિકલ આવતું હતું તે કેમિકલ પર ઇથેનોલ નહીં પરંતુ એપ્સોલ લખીને આવતું હતું, જેથી કાર્ગો વાળા પણ ક્યાંક ને ક્યાંક વિચારવા પડતા હતા। મહત્વની વાત કરવામાં આવે તો જ્યારે આ યોગેશની ફેક્ટરીમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં ત્યારે મિથેનોલ યુક્ત સેનિટાઈઝર મળ્યું હોવાનું પણ પોલીસ સૂત્રો તરફથી જાણવા મળી રહ્યું છે। સાથે આ જે સિરપ બનાવવાની જે ફોર્મ્યુલા હતી તે રાજદીપસિંહ વાળા નામનો વ્યક્તિ જાણતો હતો, જે રાજદીપસિંહ વાળા પહેલા ભરત નકુમ પાસે કામ કરતો હતો। ભરત નકુમ દ્વારા કલોલ, દાવડા અને ચાંગોદર ખાતે ત્યાં ફેક્ટરી સ્થાપી અને આ પ્રકારની સિરપ બનાવવામાં આવતી હતી, તેવું પણ પોલીસ સૂત્રો તરફથી જાણવા મળી રહ્યું છે। અને રાજદીપસિંહ વાળા જે છે તે યોગેશની ફેક્ટરીની અંદર આ ફોર્મ્યુલાથી સિરપ બનાવી અને યોગેશને આ સિરપ 40 રૂપિયામાં તૈયાર થતી હતી અને 80 થી 90 રૂપિયામાં દુકાનદારો સુધી પહોંચાડી બજારમાં સિરપનું વેચાણ કરતો હોવાનું પોલીસ સૂત્રો તરફથી જાણવા મળી રહ્યું છે। આ સમગ્ર મામલે આજે 7 સુધીમાં પોલીસ દ્વારા કોન્ફરન્સ કરી આ સમગ્ર હકીકત અને આ સમગ્ર નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવી શકે છે। જી પંકજ। જી ઉમંગ, આભાર સમગ્ર માહિતી આપવા માટે। તો આજે સાંજે પોલીસ પ્રેસ કોન્ફરન્સમાં વધુ માહિતી આપી શકે છે, કારણ કે જે મોટા ખુલાસા થયા છે તેની ઓફિશિયલ માહિતી આજે સાંજે પોલીસ દ્વારા પત્રકારોને આપવામાં આવી શકે છે। અને હવે નજર ટોપ 3 સમાચારો પર। રાજ્યમાં ફરી ડુંગળીનો ડખો, નિકાસ પર પ્રતિબંધથી ખેડૂતો અને વેપારીઓમાં રોષ। રાજકોટ સહિતના યાર્ડમાં આવક અને હરાજી બંધ। સુરતમાં પોલીસ વાનના ખાનગી નશાખોર ડ્રાઈવર અને બીઆરટીએસ ચાલક વચ્ચે બવાલ બાદ હોબાળો। ઉધના પોલીસે કરી અટકાયત। ખેડા સિરપ કાંડમાં આજે થઈ શકે છે મોટા ખુલાસા। અત્યાર સુધીમાં 7 આરોપીઓની થઈ ચૂકી છે ધરપકડ। લૂડોમાં પૈસા 500 સ્ક્વેર મીટરમાં રેરા ભવન માટે આપી હતી મંજૂરી। ગુજરાત હાઈકોર્ટમાં એડવોકેટ એસોસિએશનની ચૂંટણીની તારીખ બદલાઈ। 15 ડિસેમ્બરના બદલે 22 ડિસેમ્બરે યોજવા સિનિયર એડવોકેટ બ્રિજેશ ત્રિવેદીએ કરી હતી અરજી। પક્ષકારોને પ્રચાર પ્રસાર માટે પૂરતો સમય મળી રહે તે માટે ચૂંટણીના નિયમના અમલને ધ્યાનમાં રાખી તારીખો બદલાઈ। અમદાવાદના નરોડામાં વકીલ પરિવારનું અનોખું સ્નેહ મિલન। કોરોના દરમિયાન મૃત્યુ પામેલા વકીલોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ। 200 થી વધુ વકીલોનું મેડિકલ હેલ્થ ચેકઅપ પણ કરવામાં આવ્યું। સુરત સિવિલ હોસ્પિટલના સીએમઓનું થયું નિધન। ન્યુમોનિયાના કારણે ડોક્ટર ચિરંજીલાલ ધ્યાનીનું નિધન થયાનું સામે આવ્યું। છેલ્લા 15 વર્ષથી સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા હતા ડોક્ટર ચિરંજીલાલ ધ્યાની। સુરતમાં 17 ડિસેમ્બરના રોજ ડાયમંડ બોર્સનું ઉદઘાટન કરાશે। પીએમ મોદીના હસ્તે વિશ્વના સૌથી મોટા હીરા બજારને ખુલ્લું મુકાશે। દેશ વિદેશથી દિગ્ગજ હીરા ઉદ્યોગપતિઓ અને વિવિધ હીરા કંપનીના સીઈઓ પણ સુરત આવશે। ડાયમંડ બોર્સના ઉદઘાટન કાર્યક્રમને લઈને તંત્ર દ્વારા તૈયારીઓ
શરૂ કરાઈ. લોકાર્પણ બાદ પીએમ મોદીની વિરાટ સભા માટે ડોમ પણ તૈયાર કરવામાં આવ્યો. સુરત હીરા બોર્ડ્સ મેનેજમેન્ટ કમિટીએ પણ ભવ્યાતિભવ્ય ઉદ્ઘાટનની તૈયારીઓ શરૂ કરી. અમદાવાદમાં દેશનું સૌથી મોટું મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ તૈયાર. નરેન્દ્ર મોદી સ્ટેડિયમથી માત્ર 2.5 કિલોમીટર દૂર સાબરમતી ખાતે તૈયાર કરાયું. અંદાજે 332 કરોડના ખર્ચે તૈયાર કરાયેલા મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબમાં પાર્કિંગની ખાસ વ્યવસ્થા ઊભી કરાઈ. સાબરમતીના ટ્રાન્સપોર્ટ હબમાં 1300થી વધુ વાહનો પાર્ક થશે. એરપોર્ટ, રેલવે સ્ટેશન તથા બસ સ્ટેશન જેવી પાર્કિંગની સમસ્યા નહીં જોવા મળે. મલ્ટી મોડલ હબથી 150 મીટરના અંતરે બુલેટ ટ્રેન સ્ટેશન, 300 મીટરના અંતરે બીઆરટીએસ સ્ટોપ, 2 કિલોમીટરના અંતરે છે બસ સ્ટેશન. રાજ્યમાં યોગાભ્યાસ થકી નાગરિકોને નિરોગી બનાવવા માટે નવતર અભિગમ. 15 ડિસેમ્બરના રોજ ગ્રામ્ય નગરપાલિકા અને મહાનગરપાલિકા વોર્ડ કક્ષાની સ્પર્ધા યોજશે. 29 ડિસેમ્બરના રોજ રાજ્ય કક્ષાની સ્પર્ધા યોજાશે. અમદાવાદમાં એસજી હાઈવે પર સ્થિત બાબા સાહેબ આંબેડકર વિશ્વવિદ્યાલયમાં બોર્ડ કેમ્પનું આયોજન. ટેકનોલોજી ક્ષેત્રે કામ કરતા આઈટી પ્રોફેશનલ માટે યોજાયો કેમ્પ. 3 દિવસ સુધી ચાલનારો કેમ્પ ખૂબ જ મહત્વપૂર્ણ. મહેસાણાના કુમાસણ ગામે પક્ષીઓ માટે બનાવાયું આલિશાન ઘર. 95 લાખથી વધુના ખર્ચે પક્ષીઓ માટે બનાવવામાં આવ્યું છે ઘર. પક્ષીઓના વસવાટ માટે માટલાથી બનાવાયું છે સુંદર ઘર. કુમાસણ ગામે 3000થી વધુ માટલાથી અદભુત પક્ષી ઘર બનાવવામાં આવ્યું. પક્ષી ઘરની આસપાસ સુંદર ગાર્ડન અને કોટની ઉપર ફેન્સિંગ બનાવાયું. પક્ષી ઘરમાં અંદાજે 3000થી પણ વધારે પક્ષીઓ કરે છે વસવાટ. કચ્છ સુરેન્દ્રનગરના નાના રણમાં હજારો વિદેશી પક્ષીઓનું આગમન થયું. હજારોની સંખ્યામાં વિદેશી પક્ષીઓ આવ્યા. ભાતના આ પક્ષીઓને જોવા માટે પ્રવાસીઓ ઉમટ્યા. સ્પૂન, બિલ, કુંજ, ટિલોર, પેરીગ્રીન, ફાલક, રણચકલી, ડેમોલિન જેવા વિવિધ પક્ષીઓ ગુજરાતના મહેમાન બન્યા. વિદેશી પક્ષીઓના આગમનને લઈને અભયારણ્યમાં ખાસ વ્યવસ્થાઓ પણ કરવામાં આવી. અમરેલીમાં ધારીના પ્રેમપરા વિસ્તારમાં ભંગારના ડેલામાં આગ. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. શોર્ટ સર્કિટના કારણે ભંગારમાં આગ લાગ્યાનું પ્રાથમિક અનુમાન. ભંગારના ડેલામાં ભીષણ આગથી આસપાસના લોકો થયા એકઠા. ધારી ગ્રામ પંચાયત દ્વારા ફાયર ફાઈટરની સુવિધા નહીં હોવાથી સ્થાનિકોએ આગ પર મેળવ્યો કાબુ. આગની ઘટના સમયે જાતે જહેમત ઉઠાવવી પડતી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું. આણંદમાં ઉમરેઠ સુરેલી માર્ગ પર ઘાસચારો ભરેલ ટેમ્પોમાં આગ. એકાએક લાગેલી આગમાં ઘાસચારાની સાથે ટેમ્પો પણ બળીને ખાખ થયો. ગ્રામજનો તેમજ ફાયર બ્રિગેડે આગ પર મેળવ્યો કાબુ. જોકે આગ લાગવા પાછળનું કારણ અકબર. ગાંધીનગરમાં રખડતા ઢોરે બાઇક ચાલકને અડફેટે લીધો. વાવલ રોડ પર બાઇક સવાર સામે અચાનક ઢોર આવી જતા યુવાન પટકાયો. અકસ્માતમાં બાઇક સવાર ઈજાગ્રસ્ત થયો. સમગ્ર ઘટનાના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા. દાહોદના માણેક ચોકમાં બેફામ કાર ચાલકે સર્જ્યો અકસ્માત. પૂર ઝડપે આવતા ઇકો કાર ચાલકે 2 લોકોને અને પાર્ક કરેલા વાહનોને અડફેટે લીધા. માણેક ચોકની સમગ્ર ઘટનાના સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા. ઇકો કારે મોડી રાત્રે સર્જેલા અકસ્માત બાદ કારમાં સવાર 2 લોકો ઝડપાયા. ઘટના સ્થળે હાજર લોકોએ કારમાં સવાર 3માંથી એક શખ્સને ઝડપી મેથી પાક ચખાડ્યો, જ્યારે અન્ય 2 લોકો ફરાર થતા પોલીસે શોધખોળ હાથ ધરી. રાજકોટમાં કાલાવડ રોડ પર જાહેરમાં બની મારામારીની ઘટના. નકલંક ચા પાસે યુવકો વચ્ચે થયેલી મારામારીનો વિડીયો વાયરલ. એક યુવકને અન્ય યુવકો માર મારી રહ્યા હોવાનો વિડીયો વાયરલ. યુવતીની છેડતી કરતા માર માર્યાની આશંકા. વલસાડના ઉમરગામમાં પેટ્રોલ ચોરતો શખ્સ સીસીટીવીમાં કેદ થયો. મોડી રાત્રે પાર્ક કરેલા 2 વ્હીલરમાંથી પેટ્રોલ કાઢી બોટલમાં ભરતો હતો તેવા દ્રશ્યો સામે આવ્યા. પેટ્રોલ ચોરના તરખાટથી સ્થાનિકો પણ બન્યા પરેશાન. અમદાવાદના આનંદનગરમાં પાર્કિંગમાંથી બાઇકની ચોરી. ખાનગી બિલ્ડિંગના પાર્કિંગમાંથી થોડે દહાડે તસ્કરોએ બાઇક ચોરી કરી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવતા આનંદનગર પોલીસે કાર્યવાહી હાથ ધરી. ગાંધીનગરમાં અધિકારીની કરતૂત. મહિલા મેડિકલ ઓફિસરે તાલુકા હેલ્થ ઓફિસરનું પ્રેમનું પ્રપોઝલ ઠુકરાવ્યું તો જાનથી મારી નાખવાની ધમકી આપી. મહિલાને કારને પણ પહોંચેલું નુકસાન. સીસીટીવી સામે આવ્યા. બનાસકાંઠાના ડીસામાં રાજકીય નેતાનો સરેઆમ ફાયરિંગ કરતો વિડીયો વાયરલ થયો. ડીસા તાલુકા ભાજપ પ્રમુખ બહાદુરસિંહ વાઘેલા જાહેર મંચ પર બંદૂકથી ફાયરિંગ કરતા વિડીયોમાં નજરે પડ્યા. જોકે News18 ગુજરાતી આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. મોરબીમાં જાહેરમાં જ રિક્ષામાં શરમજનક કૃત્યનો વિડીયો વાયરલ. સરદારબાગની સામે જાહેરમાં પાર્ક કરેલ રિક્ષામાં યુવતી સાથે અશ્લીલ હરકતો થઈ વાયરલ. ટ્રાફિકથી ધમધમતા વિસ્તારમાં અશ્લીલ હરકત થતા અનેક સવાલ ઉઠ્યા. ભરૂચના અંકલેશ્વરમાં રેસ્ટોરન્ટના ખોરાકમાંથી નીકળી જીવાત. ડિસેન્ટ હોટલની સેન્ડવિચમાં મકોડા નીકળતા ગ્રાહકે હોબાળો મચાવ્યો. ગ્રાહકે એક કોળિયો ખાધા બાદ સેન્ડવિચમાં મકોડો દેખાતા વિડીયો બનાવી વાયરલ કર્યો.
બ્રેક બાદ એક મહત્વપૂર્ણ ખબર પર નજર કરીએ. કલમ 370 હટાવવા મુદ્દે સુપ્રીમ કોર્ટ આપી રહી છે ચુકાદો. 5 જજની બેન્ચ સંભળાવી રહી છે ચુકાદો. આ મામલે 3 ચુકાદાઓ છે. સીજીઆઈએ કહ્યું છે જસ્ટિસ સૂર્યકાંત અને જસ્ટિસ ગવઈએ ચુકાદો આપ્યો છે. એક જસ્ટિસ ખન્નાનો અને જસ્ટિસ કૌલનો ચુકાદો અલગ છે. બધા જજ એક ચુકાદા પર સહમત થયા છે. By the Constitution of India. Fourth, there is a clear absence in the Constitution of Jammu and Kashmir of a reference to sovereignty. In contrast, the Constitution of India emphasizes in its preamble that the people of India resolve to constitute themselves or to constitute India into a sovereign, socialist, secular, democratic republic. Fifth, that the state of Jammu and Kashmir became an integral part of the Union of India is evident from Articles 1 and 370 of the Indian Constitution. It is reiterated in Section 3 of the Constitution of Jammu and Kashmir, which is unamendable. Sixth, the preamble of the Constitution of Jammu and Kashmir, Sections 3, 5 and 147 of the State Constitution, coupled with Article 1 of the Constitution of India, read with the first schedule, as well as Article 370, indicate in no uncertain terms that a system of subordination, as understood by the definition of sovereignty, exists by which the state is subordinate to the Indian Constitution first and only then to its own constitution. Seventh, all states in the country have legislative and executive power, albeit to differing degrees. The Constitution accommodates concerns specific to a particular state by providing for arrangements which are specific to that state. Articles 371A to 371J are examples of special arrangements for different states. This is a feature of asymmetric federalism, like Article 370, which became applicable to Jammu and Kashmir on the adoption of the Constitution. The state of Jammu and Kashmir does not have internal sovereignty which is distinguishable from the powers and privileges enjoyed by other states in the country. And eighth, the limited question before the Constitution bench in its decision in Premnath Kaul was whether the monarch held plenary legislative powers after the Constitution of India as it applied to Jammu and Kashmir was adopted in the state, but before the Constitution of Jammu and Kashmir was adopted. A decision is an authority for the proposition which it decides. The question whether the state of Jammu and Kashmir retains sovereignty upon integration with the dominion of India did not arise in that case. The next issue which we have addressed is the challenge to Constitutional Order 273, CO 273. To answer this issue, we had to decide on two issues. One, whether Article 370 is a temporary provision, and two, the effect of the dissolution of the Constituent Assembly of Jammu and Kashmir on the scope of powers under Clause 3 of Article 370. We have held that Article 370 is a temporary provision on a reading of the historical context in which it was included. Article 370 was introduced to serve two purposes. First, the transitional purpose to provide for an interim arrangement until the Constituent Assembly of the state was formed and could take a decision on the legislative competence of the Union on matters other than the ones stipulated in the instrument of accession and ratify the Constitution. And second, a temporary purpose, an interim arrangement in view of the special circumstances because of the war conditions in the state. See, we have held that a textual reading of Article 370 also indicates that it is a temporary provision. For this purpose, we have referred to the placement of the provision in Part 21 of the Constitution, which deals with temporary and transitional provisions, the marginal note to the provision, which states temporary provisions in respect to the state of Jammu and Kashmir, and a reading of Articles 370 and 1, by which the state became an integral part of India upon the adoption of the Constitution. D. On the second question of the effect of the dissolution of the Constituent Assembly of Jammu and Kashmir on the scope of powers under Clause 3 of Article 370, we have held that the power of the President of India under Article 370, Clause 3, to issue a notification declaring that Article 370 ceases to
તો સમાચારોનો પ્રવાહ લગાતાર જારી રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે.